જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી યમુનાજીના 41 પદો એમનું આપણે વિવરણ કરી રહ્યા છીએ વૈષ્ણવો, અને આજે આપણે ત્રીજા પદનું વિવરણ છે એ કરીશું. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજી કી બલિહારી. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી. જય જમુના શ્રી ગોવર્ધનનાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલનાથ. જય જમુના શ્રી ગોવર્ધનનાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલનાથ. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી છે. રમેશભાઈ, આપ સર્વપ્રથમ વૈષ્ણવ છો. રમેશભાઈ સૌસાણી, સ્વાગત છે આપનું. લલિતાબેન સ્વાગત છે. મનીષાબેન શાહ સ્વાગત છે. રંજનબેન લુણાગરિયા સ્વાગત છે. રેખાબેન ઠક્કર સ્વાગત છે. દામજીભાઈ ગદેસરિયા આપનું સ્વાગત છે. મનીષાબેન અઘેરા સ્વાગત છે. મનીષભાઈ શાહ સ્વાગત છે. ગિરીશભાઈ અંટાળા આપનું પણ સ્વાગત છે. હિતેશભાઈ જણવા આપનું પણ હાર્દિક સ્વાગત છે. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. તો ચિત્ત મેં શ્રી યમુનાજી છે નિસ્દિન રાખો. પદ એમાં ત્રીજું લઈએ છીએ 41 પદોમાંનું. રમેશભાઈ પટેલ સ્વાગત છે. 41 પદોમાંનું પદ ત્રીજું છે કે કહત શ્રુતિ સાર નિર્ધાર કરી કે ઇન બિના એસી કોન કરી હી સખી. હરત દુઃખ દ્વંદ સુખ કંદ બરીખે. દુઃખના દ્વંદ બધાય છે હરી લે એવા મહારાણીમાં, અને સુખ કંદ છે એની તો વર્ષા કરે છે. બ્રહ્મ સંબંધ જબ હોત હે જીવ કો તબ ही इनकी भुजा वाम फरी के. दौरी कर सोरी कर जाय पियसो कहे अति ही आतुर मन में जू हरीखे. नाम निर्मोल नग लई को ना सके भक्त राखत हिये हार धरी के. रसिक प्रीतम झुकी होत जा पर कृपा सोई श्री यमुना जी को रूप परीखे. યમુનાજી નું જેના પર કૃપા થાય ને એ જ યમુનાજીના રૂપને છે એ જાણી શકે, પરખી શકે. મુકેશભાઈ પરીખ, શૈલેષભાઈ યાદવ, વિનોદભાઈ ગજ્જર અને શોભનાબેન કાછડિયા, સુદાણી કૃષ્ણાબેન, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો વૈષ્ણવો, પદ ત્રીજાની અંદર જે શબ્દો કદાચ કઠિન લાગે તો એમના શબ્દના અર્થ જોઈ લઈએ, શબ્દાર્થ જોઈએ. શ્રુતિસાર એટલે શું? તો કે વેદની સર્વશ્રુતિઓ અને એના મંત્રનો સાર એટલે કે શ્રુતિસાર. નિર્ધાર એટલે કે નિશ્ચય કરવો, નિર્ણય. દુઃખ દ્વંદ એટલે દુઃખના જોડકા, જેમ કે આધિવ્યાધિ, ભૂખ તરસ, એ રીતે. સુખ કંદ એટલે અતિશય સુખ. બરીખે એટલે કે વર્ષે. વામ એટલે કે ડાબી ભુજ છે એ. ભુજા એટલે શ્રીહસ્ત. સોર એટલે મોટો અવાજ, બૂમ. નિર્મોલ એટલે અમૂલ્ય. નગ એટલે રત્ન, અને ધરીકે એટલે ધારણ કરીને, અને પરીખે એટલે કે સમજે.
હવે વિવરણની શરૂઆત કરીએ છીએ વૈષ્ણવો. કુમનભાઈ સ્વાગત છે. શ્રી યમુનાજીનું નામ ભક્ત માટે અલૌકિક કામ પુરુષાર્થ રૂપ છે અને લૌકિકમાં સંસારીઓ છે એ કામ સુખથી રાજી થાય છે, તેમ ભક્તો શ્રી યમુનાજીના ગુણગાન દ્વારા શ્રી ઠાકોરજીને પ્રાપ્ત કરીને તેમને હૃદયમાં ધારણ કરવાના અલૌકિક કામ એવા પુરુષાર્થને પ્રાપ્ત કરી અને રાજી થાય છે. તો પુષ્ટિજીવીઓ છે એ કઈ રીતે રાજી થાય છે કે પ્રભુને છે એ હૃદયમાં ધારણ કરવા પ્રાપ્ત કરીને, એનો છે પુરુષાર્થ છે, કામ પુરુષાર્થ. તો આ રીતે પ્રભુને છે હૃદયની અંદર ધારણ કરી પ્રાપ્ત કરી અને રાજી થાય છે પુષ્ટિજીવીઓ. આ ત્રીજા પદમાં શ્રી હરિરાયજી શ્રી યમુનાજીના ગુણગાનથી સિદ્ધ થતા અલૌકિક કામ પુરુષાર્થનું નિરૂપણ કરે છે. હાર્દિકભાઈ, માહીબેન બોરાડ, લવજીભાઈ પાનસુરિયા, મનોજભાઈ રાજપરા, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. સેના પર આપ કરવો છો? હાર્દિકભાઈ સ્વાગત છે, પણ સેના પર આપ કરવો છો ખ્યાલ ન આવ્યું, પણ હું સમજી ગઈ છું કે આપ સેના પર અત્યારે કહી રહ્યા છો. તો યમુનાજીના 41 પદો વિશે છે આપણે વાંચન કરીએ છીએ. તો સાધન ચતુષ્ટયી એમાં પ્રમેયને પ્રાપ્ત કરવા માટે કેટલાક સાધન છે બતાવવામાં આવ્યા છે. તો મર્યાદા માર્ગના સાધન અને સાધન કરતામાં સાધના કરતા પુષ્ટિ માર્ગના સાધન અને આરાધના છે એ જુદી છે. મર્યાદા માર્ગમાં સાધન અને સાધ્ય તથા તેનું ફળ એમ ત્રણે અલગ અલગ હોય છે. સાધન, સાધ્ય અને ફળ અલગ અલગ હોય. જ્યારે પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજી જ ભક્તોનું સાધન, સાધ્ય અને ફળ ત્રણે ત્રણ એ જ છે, શ્રી કૃષ્ણ પ્રભુ જ. તો શ્રી યમુનાજીનું નામ છે એ સાધન પણ છે, તે જ સાધ્ય છે અને તે જ ફળરૂપ છે, એમ પણ આ પદમાં હવે હરિરાયજી છે એ સમજાવે છે. જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા, ગીતાબેન જે સૂચક, હા સેના પર આપ સત્સંગ કરાવો છો એમ કહો છો. આપણે પુષ્ટિ માર્ગીય જે આપણા અલગ અલગ પુસ્તકો છે એના ઉપર ખાલી વાંચન કરીએ છીએ અને બીજા બધા જે વૈષ્ણવો જોઈન્ટ થાય છે એ સાંભળે છે. હું માત્ર વાંચન કરું છું. અને અત્યારે આપણે 41 પદો છે યમુનાજીના એ સમજીએ છીએ. તમારું સ્વાગત છે હાર્દિકભાઈ. હેમાબેન સ્વાગત છે. મંજુલાબેન ભીવાણી સ્વાગત છે. સોનલ દિનેશ ગઢિયા આપનું પણ હાર્દિક સ્વાગત છે. હંસાબેન પટેલ સ્વાગત છે. ભૂમિબેન કોટેચા સ્વાગત છે. તો આવી રીતે યમુનાજી છે એ જ સાધન પણ છે, સાધ્ય પણ છે અને એ ફળરૂપ પણ છે, એમ હરિરાયજી અહીં સમજાવે છે. અને શ્રી યમુનાજીનું નામ, રૂપ, ગુણ અને લીલા પૈકી આ પદમાં શ્રી યમુનાજીની લીલાનું નિરૂપણ છે. પૃથ્વી પર કોઈ જીવને બ્રહ્મ સંબંધ થાય, જ્યારે બ્રહ્મ સંબંધ લેવા જીવ જાય છે ગુરુ પાસે, તો પૃથ્વી પર જ્યારે આ જીવ છે એ બ્રહ્મ સંબંધ એમનું થાય છે, ત્યારે શ્રી યમુનાજી ગોલોકમાં શ્રી ઠાકોરજીને વધાઈ આપવા અતિ ઉત્સાહ અને આનંદ ભર્યા દોડે છે. ઠાકોરજી પાસે છે દોડીને જાય છે અને ઠાકોરજીને વધાઈ આપે છે. અને એમની આ લીલાનું નિરૂપણ છે આ પદની અંદર કરવામાં આવ્યું છે. તો શ્રી હરિરાયજી નિત્ય લીલાના પોતાના અલૌકિક સ્વામીની સ્વરૂપના ભાવાવેશમાં આવી અને નિત્ય લીલાની પોતાની સખી એ જે છે એની સખી એને સંબોધીને આ પદ છે એ ગાઈ રહ્યા છે. કહત શ્રુતિ સાર નિર્ધાર કરી કે, શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે શ્રી ઠાકોરજીના સ્વરૂપ અને ગુણોની બાબતમાં વેદની શ્રુતિઓ છે ભિન્ન ભિન્ન અનુભવ છે. વેદની શ્રુતિઓ છે એમના અલગ અલગ પ્રકારના અનુભવ છે અને જે શ્રુતિને જેવો અનુભવ થયો એવું નિરૂપણ એમણે કર્યું. શ્રી ઠાકોરજી તો સ્વયં વિરુદ્ધ ધર્માશ્રયી હોવાથી જુદી જુદી શ્રુતિઓએ શ્રી ઠાકોરજીના વિરુદ્ધ લાગતા ગુણોનું નિરૂપણ કર્યું છે. તો તેથી ઘણા વિદ્વાનોને એવો સંશય થાય છે, એવી શંકા થાય છે કે શું સાચું ને શું ખોટું કઈ ખબર પડતી નથી. ભૂમિબેન કોટેચા, કરશનભાઈ ભુવા, ગીતાબેન ભુવા, વિઠ્ઠલભાઈ રાદડિયા, સુધીરભાઈ પંડ્યા,
કીર્તિબેન વડગામા, અમરીશભાઈ છત્રાલા, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે યમુનાજીના 41 પદોના વિવરણમાં. તો તેમને એ વેદમાં કોઈ વિરોધ છે નથી. તેમને એવું લાગે છે કે વેદમાં વિરુદ્ધ છે એ રહેલો છે. શ્રી મહાપ્રભુજી તો વાકપતિ છે, તો વાકપતિ હોવાથી એમણે સમજ્યું કે વેદમાં કોઈ વિરોધ નથી, બાકી બધાને વિરોધ લાગે છે. તો શ્રી ઠાકોરજીના જે વિરુદ્ધ ધર્મ છે એ જોવા મળે છે, તે બધા જ સત્ય છે. સાકાર પણ હોય અને નિરાકાર પણ હોય, આવી રીતે વિરુદ્ધ ધર્માશ્રય તો વિવિધ સ્વરૂપ છે, વિરોધી સ્વરૂપે પણ પ્રભુ બિરાજે. તો એ બધા જ સ્વરૂપ છે એ સત્ય છે, તેમાં કશું ખોટું નથી, બધું જ સાચું છે. શ્રી મહાપ્રભુજીએ વિરોધી અર્થવાળી શ્રુતિઓનો બહુ સુંદર છે એ સમન્વય અણુભાષ્યમાં અને બીજા ગ્રંથોમાં સમજાવ્યો છે. તો શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે એક બાબતમાં તો વેદની બધી શ્રુતિઓ છે એ સંપૂર્ણપણે એકમત છે. તેઓ દ્રઢ નિર્ણય ઉપર છે એ પહોંચેલી છે વેદની શ્રુતિઓ, અને તેમને અંતિમ નિર્ણય એ છે એમનો કે શ્રી યમુનાજી પોતાના ભક્તના સર્વ દુઃખ દૂર કરીને સર્વશ્રેષ્ઠ સુખનું દાન કરે છે. અને શ્રી હરિરાયજી પોતાની સખીને કહે છે કે હે સખી, આ ગોલોકમાં અને પૃથ્વી ઉપર શ્રી યમુનાજી સિવાય બીજું કોઈ આવું અદયદાન આપવા સમર્થ નથી. શ્રી યમુનાજી કૃપા શક્તિ હોવાથી તેઓ જ આવી કૃપા કરવા સમર્થ છે. ઇન બિના એસી કોન કરી હી સખી, હરત દુઃખ દ્વંદ સુખ કંદ બરીખે. આપણા જીવનમાં દુઃખ છે એ હંમેશા જોડકામાં આવે છે. કોઈ એક જ દુઃખ કદી આવતું નથી, કારણ કે દુઃખ છે એ શરીર અને મન બંને સાથે જોડાયેલું હોય છે. શરીર અને મન બંને એકબીજા સાથે જોડાયેલા છે. માણસ શારીરિક અને માનસિક દુઃખના જોડકાઓથી પીડાતો હોય છે, અને ભક્તોને પણ અન્ય મનુષ્યની જેમ અહંતા મમતાનું દુઃખ છે એ પજવે છે. અહંતા મમતા એ અવિદ્યા છે, તે શ્રી ઠાકોરજીથી વિમુખ કરનારી છે. આપણને છે ઠાકોરજીથી વિમુખ કરાવી દે એવી છે. તો લૌકિક અભિમાન છે એ વધારનારી છે, અને જીવને બહિર્મુખ બનાવનારી છે. સંસારમાં રહેલા સૌને જે અનુભવતા મોટા મોટા જે છે ભોગોના દુઃખો, તો વૈષ્ણવોએ મોટા ભાગના દુઃખો આ અહંતા મમતાના જ પરિણામ હોય છે, અને તેમાંથી કામ ક્રોધ જન્મે છે. એ જ સર્વ દુઃખોનું કારણ બને છે. માણસને બીજું દુઃખ પોતાના માન અપમાનનું હોય, અને માન મળે તો પણ એને માન છે સદા ટકી રહેશે કે કેમ, એની ચિંતા અને ઉદ્વેગ છે એને કરાવે છે. આવી ચિંતા એને ઉદ્વેગ કરાવે. તો અપમાન તો દુઃખ આપે જ છે. યશ અપયશ પણ દુઃખ આપનારા છે. યશ આજે હોય અને કાલે ચાલ્યો જાય. દુઃખ અને સુખમાં આદિ વ્યાધિ, ધન અને નિધનપણાનો એમ ઘણી બાબતોનો સમાવેશ થાય છે. જ્ઞાન અજ્ઞાન પણ દુઃખ છે આપનાર એક જોડકું જ છે. રૂપ અને કુરૂપ પણ એક દુઃખરૂપ છે, એ પણ દુઃખ આપે છે. આ બધા દુઃખ દ્વંદો માણસને શાંતિનો અનુભવ છે એ કરવા દેતા નથી. જ્યાં સુધી મન છે એ શાંત જ ન થાય ત્યાં સુધી મન પ્રભુ સાથે જોડાઈ શકતું નથી. તો સેવા અને સ્મરણમાં છે એ મન છે એ લાગી શકતું નથી. આથી શ્રી મહાપ્રભુજીએ નવરત્ન ગ્રંથમાં ભારપૂર્વક એવી આજ્ઞા કરી કે વૈષ્ણવે કોઈ પણ પ્રકારની ચિંતા ક્યારેય પણ ન કરવી, કારણ કે ચિંતાવાળું મન હોય તો પ્રભુમાં સ્થિર નહીં થાય, પ્રભુની સેવામાં નહીં લાગે. તો આપણને થતી ચિંતાઓમાંથી શ્રી યમુનાજી જ આપણને છે એ મુક્ત કરી શકે છે. એક માતા એના સંતાનોને ચિંતા મુક્ત કરે અને એના સંતાનોના દુઃખ છે દૂર કરે, એમ શ્રી યમુનાજી આપણા દુઃખ દૂર કરીને આપણને ચિંતા મુક્ત કરે છે. અહીં દુઃખ દૂર કરવા માટે હરત શબ્દ છે વાપર્યો છે. હરવું એટલે ખેંચી લેવું. કોઈ સમર્થ છે, બળવાન માણસ છે, એ ખાડામાં પડેલાને હાથ પકડી અને ઉપર ખેંચી લે
તેમ શ્રી યમુનાજી આપણા બધા દુઃખોને હરી લે છે, ખેંચી લે છે અને પારધીની જાળમાં ફસાયેલા પક્ષીઓને જાળમાંથી મુક્ત કરવામાં આવે એમ શ્રી યમુનાજી આપણને દુઃખરૂપી જાળમાંથી મુક્ત કરે છે. કેવળ દુઃખ દૂર કરવું એ જ શ્રી યમુનાજીનું સામર્થ્ય નથી હો. દુઃખ તો છે એ વેદ વગેરેમાં બતાવેલા ધર્મ સાધનોથી પણ દૂર થઈ શકે. શાસ્ત્રો કહે છે કે દુઃખનો અભાવ એ સુખ નથી. આપણે એમ કહીએ કે મારું દુઃખ ગયું, એનો અર્થ એવો નથી કે મને સુખ મળ્યું. એક બહુ ભૂખ્યો માણસ હોય, એને ભૂખ ભારે, એને ભૂખનું દુઃખ હોય. કોઈ એને વાસી લુખો રોટલો ખાવા આપે તો તે ભૂખના દુઃખમાંથી છૂટવા ઝટપટ ખાઈ જશે અને તેનાથી તેનું પેટ છે એ ચોક્કસ ભરાશે. તો ભૂખનું દુઃખ તો જરૂર જશે, પરંતુ એ માણસને પૂછીશું તો તે કહેશે કે મને ભોજનનું સુખ મળ્યું નથી. ભૂખ ગયું એનું દુઃખ ગયું છે, પણ ભોજનનું સુખ નથી મળ્યું. તો મને ભાવતું ભોજન મળે તો જ ભોજનનું સુખ કહેવાય. એટલે દુઃખની નિવૃત્તિ એક વસ્તુ છે અને જ્યારે સુખની પ્રાપ્તિ એ બીજી વસ્તુ છે. હંસાબેન પટેલ, ભૂમિબેન કોટેચા, વિઠ્ઠલભાઈ, સુધીરભાઈ પંડ્યા આવી ગયા છે નામ, પાવતીબેન ઠુમર અને કોરટ મગનભાઈ, આપનું સ્વાગત છે. મનોજભાઈ કાલરિયા, બિંદુબેન કાલરિયા, સ્વાગત છે. તો ધર્મ સાધનો અને દેવ દેવીઓ અલ્પ પ્રમાણમાં માણસને લૌકિક સુખ આપી શકે છે. શું કીધું? ધર્મ સાધનો છે એ આપણને લૌકિક સુખ છે એ અલ્પ પ્રમાણમાં આપી શકે છે. જે વિષયાનંદ છે, જ્ઞાનીઓને વધુમાં વધુ મોક્ષ મળે છે, જે બ્રહ્માનંદ છે. પરંતુ આ બધા જ સુખ છે એ કાચા છે, અલ્પ છે અને ક્ષણિક છે, તો ક્ષણભંગુર કહેવાય. તો સાચું સુખ તો કેવળ શ્રી ઠાકોરજી જ છે. તેઓ પૂર્ણાનંદ અને સદાનંદ છે. એ ન મળે ત્યાં સુધી બીજા કોઈ છે ને સુખ છે એ બધા કાચા છે. એટલે શ્રી દયારામભાઈએ શું કહ્યું કે રીઝે રાવડી થકી ગરીબ લો કરે, ભોગીને ન ભાવે રે. તો લૌકિક સુખો કે સ્વર્ગનું સુખ કે મોક્ષનું સુખ એ ભક્તને મન છે એ રાબડી જેવું છે. ભોગીને રાબડી ભાવતી નથી. ભોગીને ભાવતા ભોજનનું સુખ સ્વીકાર્ય હોય. માટે શ્રી ઠાકોરજીને સુખ કંદ કહ્યા છે. ખાંડની ચાસણી કરવામાં આવે ત્યારે તેનો કંદ પડે છે, જે સૌથી મધુરતા વાળો હોય છે. એવું અલૌકિક સર્વોત્તમ સુખ એટલે કે સુખકંદ. એવા સુખકંદ શ્રી ઠાકોરજી જ છે. શ્રી ઠાકોરજીનો સ્વરૂપાનંદ મોટા મોટા ઋષિઓને, બ્રહ્મા મહાદેવને પણ દુર્લભ છે. હજારો વર્ષોની તપશ્ચર્યા પછી પણ આ સ્વરૂપાનંદનો અનુભવ છે એ તપસ્વીઓ અને જ્ઞાનીઓને થયો નથી. જ્ઞાન, કર્મ, યોગ, ઉપાસના જેવા માર્ગો દ્વારા કોઈને આ પ્રાપ્ત છે એ સુખ મળ્યું નથી. તો એવું આ અલૌકિક સુખ એ શ્રી યમુનાજી પોતાના ભક્તોને આપે છે. એ અલ્પ પ્રમાણમાં નથી આપતા, પણ અઢળક આપે છે, બરખે છે. વૈષ્ણવો શું કીધું એમ સમજાવતા શ્રી હરિરાયજીએ બરીખે શબ્દ છે એ પ્રયોગ કર્યો. તો સુખકંદની શ્રી યમુનાજી તો વર્ષા કરે છે, વર્ષા. અગણિત વર્ષોથી એમના વિપ્રયોગનું જે દુઃખ હતું એ પણ જેને ભૂલી જવાયું હતું, એવા પૃથ્વી પર સબળતા પુષ્ટિજીવીઓને શ્રી યમુનાજીએ શ્રી ઠાકોરજીના સંયોગ અને વિપ્રયોગ ઉભય રસનો અનુભવ છે એ કરાવ્યો છે અને ઉભય સુખ છે એ આપ્યું છે. એવું અન્ય કોઈમાં પણ સામર્થ્ય નથી. એમ હે સખી તું છે ને નિશ્ચિત રૂપે માનજે, એમ એમની સખીને હરિરાયજી કહે. તો શ્રી હરિરાયજી આમ આજ્ઞા કરીને પરોક્ષ રૂપે આપણને એવું સમજાવી રહ્યા છે કે આવા કૃપાસાગર શ્રી યમુનાજી મળ્યા પછી એમના ચરણનો દ્રઢ આશ્રય અને એમના ગુણગાન છોડીને તમે દુઃખમાંથી મુક્ત થવા અને સુખ શોધવા બીજે ક્યાંય ભટકશો નહીં. તમારો સમય અને શક્તિ છે બરબાદ કરશો નહીં.
માત્ર યમુનાજીના જ રટણ કરજો. એટલે કહ્યું છે ને, કરીએ પ્રણામ મને કરીએ પ્રણામ, મહારાણી યમુનાજીને કરીએ પ્રણામ. તો કહત શ્રુતિ સાર નિરધાર કરી કે ઇન બિના ऐसी કોન કરી હી સખી, હરત દુઃખ દ્વંદ સુખ કંદ બરખી. બીજી કડીમાં શ્રી હરિરાયજી પૃથ્વી પર પુષ્ટિજીવીઓને થતા બ્રહ્મ સંબંધના સમયના અલૌકિક પ્રસંગ છે એનું રહસ્ય સમજાવે છે. બ્રહ્મ સંબંધ જબ હોત હે જીવકો, તો લીલાધામમાંથી વિખૂટા પડેલા પુષ્ટિજીવીઓનો ફરીથી ઉદ્ધાર કરવા શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીની આજ્ઞાથી યુગલ સ્વરૂપના ભાવાત્મક સ્વરૂપે શ્રી મહાપ્રભુજી છે એ પૃથ્વી પર પધાર્યા અને શ્રી મહાપ્રભુજીને સાક્ષાત શ્રી ઠાકોરજીએ બ્રહ્મ સંબંધ મંત્ર આપીને પુષ્ટિજીવીઓને બ્રહ્મ સંબંધની દીક્ષા આપવાની આજ્ઞા કરી. ત્યારથી શ્રી મહાપ્રભુજીએ અને એમના પછી એમના વંશના હૃદયમાં બિરાજીને કૃપા શક્તિ સ્વરૂપ શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિજીવીઓને બ્રહ્મ સંબંધ કરાવ્યો છે, કરાવે છે અને કરાવશે. તો જ્યારે પણ પૃથ્વી ઉપર કોઈ પણ પુષ્ટિજીવને બ્રહ્મ સંબંધનું દાન થાય છે, ત્યારે નિત્ય લીલા ધામમાં બિરાજતા શ્રી યમુનાજીની ડાબી ભુજા છે ને ફરકવા લાગે છે, ફરકે છે. તબહી ઇનકી ભુજા વામ ફરી કે. સુકન શાસ્ત્ર મુજબ પુરુષનું જમણું અંગ અને સ્ત્રીનું ડાબું અંગ ફરકે તે શુભ મંગલ ઘટનાઓનો સંકેત છે. તેને સારા સુકન માનવામાં આવ્યા છે. શ્રી યમુનાજીની ડાબી ભુજા ફરકતા શ્રી યમુનાજીને આનંદ થાય છે કે પૃથ્વી પર ગયેલો એક જીવ ફરી પાછો લીલાધામમાં આવવાની આજે યોગ્યતા અને અધિકાર મેળવી રહ્યો છે. તો જેમ આપણે બહાર ક્યાંય જવું હોય, આપણો પાસપોર્ટ નીકળી જાય, વિઝા મળે આપણને, તો એ પ્રકાર થયો કે ગોલોકધામમાં જવા માટે આપણું બ્રહ્મ સંબંધ થવું જરૂરી છે. તો આપણી પાસે પાસપોર્ટ હોવો જોઈએ, એટલે નામ દીક્ષા, અને પછી વિઝા મળે એટલે પછી કાંઈ ઉપાધિ નથી, તો આપણે પછી જઈ શકીએ. તો બ્રહ્મ સંબંધ થઈ જાય તો આ વખતે નહીં તો ગમે ત્યારે વારો આવે ગોલોકધામમાં જવાનો. એમ યમુનાજીને પણ ખાતરી થઈ જાય કે હવે આ જીવ છે ગયો છે અહીંથી ગોલોકધામમાંથી પૃથ્વી પર પડ્યો, હવે ફરી પાછો આ ગોલોકધામમાં આવવા માટે લાયક થઈ રહ્યો છે, એમ એને ખબર પડે છે. રમેશભાઈ જીયાણી, સેજલબેન પરીખ, ગોપાલભાઈ, લતાબેન શાહ, અલ્પેશભાઈ ગોધાણી, સૂર્યકાંતભાઈ રામાણી, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો યમુનાજીને ખ્યાલ આવે છે કે આ જીવ છે આજે યોગ્યતા અને અધિકાર છે મેળવી રહ્યો છે, તે હવે ઝટપટ લીલાધામમાં શ્રી ઠાકોરજીની સેવામાં આવી પહોંચશે અને અગણિત વર્ષોથી એણે જે દુઃખ વહેંચ્યું છે એમાંથી હવે મુક્ત થશે. આવા આનંદ મંગલના સમાચાર છે કે જેને જે વ્રજ ભાષામાં કહેવાય બધાય, તો વધાઈ કહેવામાં આવે. આજે પણ વધાઈ વૈષ્ણવોને ખૂબ ખૂબ વધાઈ વૈષ્ણવો, કેમ કે ગુસાઈજીના તૃતીય લાલજી બાલકૃષ્ણ લાલજીનું આજ પ્રાગટ્ય મહોત્સવ છે. તમને બધાને ખૂબ ખૂબ મંગલ બધાઈ. તો મંગલ જે સમાચાર હોય એને વ્રજ ભાષામાં વધાઈ કહેવાય, અને તે આપવા માટે શ્રી યમુનાજી છે એ ઉલ્લાસ અને ઉત્સાહથી શ્રી ઠાકોરજીની પાસે દોડતા પહોંચી જાય છે. દોરી કર સોર કર જાય પિયસો કહે. તેઓ શ્રી ઠાકોરજીને વધાઈ આપવા માટે એટલા આતુર છે કે ઝડપી ગતિએ ચાલતા નથી, જાણે મુઠ્ઠીઓ વાળીને શ્વાસ ભેર દોડી રહ્યા છે. શ્રી ઠાકોરજીની પાસે પહોંચીને ધીમા અવાજે વધામણી આપવાની ધીરજ હવે રહી નથી. ઝટપટ છે એ વધાઈ શ્રી ઠાકોરજી સુધી પહોંચાડવા માટે શ્રી યમુનાજી છે એ ઊંચા અવાજે વધામણી આપી રહ્યા છે. જાણે તેઓ શ્રી ઠાકોરજીને એવું કહી રહ્યા છે કે હે પ્રાણનાથ, લીલાધામમાંથી વિખૂટો પડેલો એક વધુ પુષ્ટિજીવ અગણિત વર્ષો સુધી 84 લાખ યોનિમાં ભટકી ભટકીને ફરીથી આજે આપના ચરણારવિંદના શરણમાં આવ્યો છે. શ્રી વલ્લભે તેનો હાથ આપના શ્રી હસ્તમાં સોંપ્યો છે. આપ પણ શ્રી વલ્લભને એવું વચન આપ્યું છે આપે
કે હું એ જીવનો હાથ કદાપી છોડીશ નહીં, તો અહીંયા પ્રભુને પણ એવું યાદ અપાવે છે કે તમે એવો કોલ આપેલો છે. તો રામાનંદ પંડિતના પ્રસંગમાં આપે આપનું એ વચન છે પાડી બતાવ્યું છે. તો એવા સત્ય વચન પરિપાલક આપ કૃપા કરી શરણે આવેલા આ જીવનો અંગીકાર કરો અને તેને આપ અલૌકિક સ્વરૂપાનંદનું દાન કરો. એમ યમુનાજી છે શ્રી ઠાકોરજીને આ જીવ અર્થે છે વિનવી રહ્યા છે કે જેનો બ્રહ્મ સંબંધ થાય. આમ શ્રી યમુનાજી શરણાગત જીવની ભલામણ છે ઠાકોરજીને કરે છે. ब्रह्म संबंध जब होत है जीव को तभी इनकी भुजा वाम फरके, दोरी कर सोरी कर जय पियासो કહે, અતિ ही आतुर मन में जु हरीखे. અને કેવા આનંદ સાથે રેખાબેન ઠક્કર, ભાવનાબેન ભાલોડિયા, હા બધાને વધાય વૈષ્ણવો, અસુબેન પટેલ, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો શ્રી યમુનાજી આવી ભલામણ કરીને અટકી જતા નથી પાછા. ડગુમગુ ચાલવા પણ અશક્ત એવા પુષ્ટિજીવને શ્રી યમુનાજી પોતાનું નામ સ્મરણ છે દાનમાં આપે છે. શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે શ્રી યમુનાજીનું નામ પણ રત્ન જેવું છે. નામ નિર્મોલ નગ. આમ તો શ્રી યમુનાજીનું નામ કેવળ 3 સરળ અક્ષરનું છે, એમાં એક પણ છે એ જોડાક્ષર નથી અને કોઈ પણ જીવ છે એ સરળતાથી ઉચ્ચારી શકે એવું છે, પરંતુ એનું સ્મરણ અને રટણ કરવા પર અધિકાર જોઈએ. અધિકાર વિનાનો જીવ ગમે એટલું જાણે સમજે તો પણ શ્રી યમુનાજીના નામનું રટણ અને સ્મરણ છે કરી શકતો નથી. ભલે ને હાવ હેલું નામ હોય પણ ભાગ્યમાં હોય તો લઈ શકે ને નામ. એવું શ્રી યમુનાજીનું નામ યમને પ્રાણ પ્યારું છે, પ્રાણ પ્યારું છે રે યમને અતિ સેવાલું છે. એવું શ્રી યમુનાજીનું નામ, એવું શ્રી મહારાણીનું નામ યમને પ્રાણ પ્યારું છે. તો યમુનાજીનું આ નામનું રટણ છે ને જે અધિકારી જીવ હોય ને ઈ જ કરી શકે. ભલે ને સહેલું નામ હોય તો શું થઈ ગયું. તો તેઓ જ તેમનું નામ સ્મરણ અને નામ કીર્તન છે સંકીર્તન કરી શકે છે કે જેના પર યમુનાજીની કૃપા થઈ હોય. શ્રી યમુનાજીનું નામ સૌને સુલભ નથી. અતિ કિંમતી હીરો કોઈ ગરીબના હાથમાં આવે તે માણસ હીરાને ઓળખતો ન હોવાથી કાચનો ટુકડો સમજીને પછી ફેંકી દે અને કાયમ માટે પછી ગરીબ જ રહે. તો એવું જ અતિ કિંમતી રત્ન જેવા શ્રી યમુનાજીના નામનું પણ મહિમા છે. શ્રી યમુનાજીના નામનું પણ એવું જ છે. શ્રી યમુનાજીનું નામ છે એ કેવળ તેમના ભક્તોને જ પ્રિય લાગે, બીજા કોઈને પ્રિય ન લાગે. એ રટવામાં ભક્તોને જ આનંદ આવે છે. સંસારી મનુષ્યના ભાગ્યમાં એ નામ સંકીર્તનનો અલૌકિક આનંદ હોતો નથી. આથી પુષ્ટિ ભક્તો જ શ્રી યમુનાજીના નામરૂપી હીરાનો હાર બનાવી અને એ હારને પોતાના હૃદય ઉપર છે ધારણ કરે છે. ભક્ત રાખત હિયે, આયા હૃદય પર રાખે, હાર ધરીકે હાર બનાવી અને છે હૃદય ઉપર ધારણ કરી લે. શ્રી યમુનાજીનું એક એક નામ એક એક રત્ન સમાન છે. એક રત્નનો હાર બનતો નથી. હાર બનાવવા માટે ઘણા રત્નો જોઈએ અને ઘણા રત્નોથી બનેલો હાર શોભાયમાન લાગે છે અને તેને કંઠમાં ધારણ કરી શકાય છે. એ જ રત્ન હોય તો તેને પદકમાં છે જડી અને ધારણ કરવામાં આવે છે. તો શ્રી હરિરાયજી સમજાવે છે કે શ્રી યમુનાજીનો નામો પણ અપરંપાર છે, અગણિત છે અને એમના જેટલા પણ ગુણો અને જેટલી પણ લીલાઓ છે એટલા એમના નામ છે. તો આવા નામોને એકત્ર કરી અને શ્રી હરિરાયજીએ અને બીજા મહાનુભાવોએ શ્રી યમુનાજીના 108 નામરૂપી અલૌકિક રત્નમાળાઓ આપણને આપી છે. અને ઘણા વૈષ્ણવો શ્રી યમુનાજીના 108 અને 1000 નામોની નામાવલીના પાઠ પણ કરે છે. હિનાબેન કોરડિયા, હા વિનોદભાઈ જય હો.
નિલેશભાઈ ગામી, ચતુરાબેન ગામી, હેમાબેન ગુજરાતી, હસુબેન પટેલ, રેખાબેન, ભાવનાબેન ભાલોડિયા, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો ગર્ગ સંહિતામાં શ્રી યમુનાજીના 1000 નામ છે આપવામાં આવ્યા છે અને જે શ્રી યમુના સહસ્ત્ર નામ તરીકે પ્રસિદ્ધ છે. શ્રી યમુનાજી વિષયક આપણા સંપ્રદાયમાં જે સ્તોત્ર પાઠ છે અને ધોળપદ છે એ બધા જ શ્રી યમુનાજીના નામરૂપી એક અલૌકિક રત્ન છે. એ બધા દ્વારા જે ભક્ત શ્રી યમુનાજીનું ગુણગાન કરે છે એ સર્વ નામોને પોતાના હૃદયમાં ધારણ કરે છે. તેમના ઉપર શ્રી ઠાકોરજી છે એમની વર્ષા છે, કૃપાની થાય છે. તો શ્રી યમુનાજીનું ગુણગાન કરનાર પુષ્ટિ ભક્ત ઉપર શ્રી ઠાકોરજી અતિ પ્રસન્ન થાય છે. શ્રી ઠાકોરજી પ્રસન્ન થતા શ્રી ઠાકોરજીની કૃપા એ ભક્ત શ્રી યમુનાજીના અલૌકિક સ્વરૂપનો અનુભવ કરી શકે છે અને શ્રી યમુનાજીના અલૌકિક સ્વરૂપ અને લીલાના દર્શન એને થાય છે. શ્રી યમુનાજીના અલૌકિક સ્વરૂપના દર્શન શ્રી ઠાકોરજીની કૃપા વિના સંભવિત નથી. ઠાકોરજીની કૃપા થાય તો યમુનાજીના સ્વરૂપના દર્શન થાય. શ્રી ઠાકોરજીની કૃપા શ્રી યમુનાજીના ગુણગાન વિના સંભવતી નથી. તો શ્રી યમુનાજીનું ગુણગાન શ્રી યમુનાજીની કૃપા વિના સંભવતું નથી. માટે શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે શ્રી યમુનાજીની કૃપા પામવા માટે શ્રી યમુનાજીનું નામ સ્મરણ કરતા રહ્યો. શ્રી યમુનાજીના ગુણગાન કરતા રહો. લૌકિકમાં પણ કોઈનું ગુણગાન કરવામાં આવે તો તેની કૃપા તમે પામી શકો છો. તે પ્રસન્ન થાય છે. જ્યાં આપણે જોબ ઉપર જઈએ ત્યાં આપણા બોસના વખાણ કર્યા કરીએ એટલે એ આપણા ઉપર પ્રસન્ન રહીએ અને આપણું કામ થાય. તો લૌકિકમાં આવું થઈ શકે તો પછી આ તો અલૌકિક વાત છે. વૈષ્ણવો, ઠાકોરજીને પ્રસન્ન કરવા હોય તો યમુનાજીના નામ રટણ કરો. યમુનાજીના નામનું રટણ કરો એટલે યમુનાજી પ્રસન્ન થાય. યમુનાજી પ્રસન્ન થશે તો અવશ્ય પ્રભુ પણ ઠાકોરજી પણ પ્રસન્ન થશે. તો શ્રી યમુનાજીનું ગુણગાન કરીએ તો શ્રી યમુનાજી કેમ પ્રસન્ન ન થાય જ. માટે શ્રી હરિરાયજી એવી આજ્ઞા કરે છે કે શ્રી યમુનાજીના અલૌકિક સ્વરૂપનું દર્શન કરવું એ જ આપણો કામ પુરુષાર્થ છે. અલૌકિક ફળ માટે શ્રી યમુનાજીનું ગુણગાન જ પુષ્ટિ સાધન છે. નામ નિર્મોલ નગલે કો ના શકે. જેવા તેવા છે ને યમુનાજીનું નામ ન લઈ શકે. ભક્ત રાખત એ હાર તરીકે. જે ભક્તજનો હોય ને એ જ યમુનાજીના નામનો છે એ હાર બનાવી અને હૈયે ધારણ કરી રાખે છે. રસિક પ્રીતમ ઝૂકી હોત જા પર કૃપા સોઈ શ્રી યમુનાજી કો રૂપ પરીખે. શ્રી ઠાકોરજીની કૃપા થાય તો જ શ્રી યમુનાજીનું રૂપ છે એ આપણે પારખી શકીએ, જાણી શકીએ. તો આ પદમાં પણ કેટલાક પાઠભેદ છે વૈષ્ણવો. એ પાઠભેદ જણાવી દઉં કે બીજી પંક્તિમાં આવો પાઠભેદ છે કે ઇન બિના એસી કોન હરિ કરહી સખી. એવો એક પાઠભેદ છે જોવા મળે છે. તો બીજો એવું કે છે કે ઇન બિન કોન એસી કરે હે સખી. તો થોડોક ફરક છે પણ એવો પણ મળે છે અને વાસ્તવમાં તેમાં શબ્દનો ફેરફાર છે. અર્થમાં એમાં કોઈ પણ પ્રકારનો ફેર નથી. કૃપાબેન સેજાણી, અનિલભાઈ, ઈલાબેન, શીતલબેન સેજાણી, સર્વનું સ્વાગત. તો બીજી કડીમાં પ્રથમ પંક્તિમાં એવો છે એ ભેદ જોવા મળે છે કે બ્રહ્મ સંબંધ જબ હોત હે જીવકો, એવો એક પાઠ મળે છે. અને બીજો એવો કે બ્રહ્મ સંબંધ જબ હોત યા જીવકો. પેલા આવે છે કે હોત હે જીવકો અને અહીંયા છે હોત યા જીવકો. તો પહેલા પાઠ પ્રમાણે જ બ્રહ્મ સંબંધ થાય છે ત્યારે શ્રી યમુનાજીને આનંદ થાય છે એવો અર્થ છે. અને બીજા પાઠ પ્રમાણે આ જીવને એટલે કે જેને બ્રહ્મ સંબંધ થઈ રહ્યું છે તેને જોઈને શ્રી યમુનાજીને અતિ આનંદ થાય છે એવો અર્થ છે. વાસ્તવમાં તો મૂળ અર્થમાં કોઈ વિરોધ નથી. બીજી કડીની છેલ્લી પંક્તિમાં પણ પાઠભેદ છે કે અતિહિ આતુર મન મેં જુ હરીખે. અને પછી આવે છે કે અતિહિ આનંદ મન મેં જુ હરીખે. ખાલી જુ વાત અહીં આતુર પેલા આવે છે અને એકમાં આનંદ આવે છે. અતિહિ આતુર અને એકમાં આવે છે અતિહિ આનંદ. બસ આટલો ફરક છે. તો પેલો પાઠ વધારે અર્થપૂર્ણ છે કારણ કે શ્રી ઠાકોરજીને વધાઈ આપવા જલ્દી પહોંચવા શ્રી યમુનાજી અત્યંત આતુર છે અને એમનું મન છે હર્ષથી ઉભરાઈ રહ્યું છે. આનંદ શબ્દનો પ્રયોગ છે એ પુનરુક્તિ બતાવે છે
અને પુનર્વૃત્તિ દોષ છે શ્રી હરિરાયજીની વાણીમાં કોઈ દિવસ સંભવે જ નહીં, એટલે આતુર પાઠે વધુ યોગ્ય છે. તો આ પદમાં કામ પુરુષાર્થ ગુણગાન રૂપી સાધન લીલા ભાવનાનું નિરૂપણ છે એ આપણે જોયું. આવતીકાલે પદ 4 છે એ પણ આપણે વિવરણ સહિત અને શબ્દાર્થ છે એના સહિત સમજીશું વાલા વૈષ્ણવો. ત્યાં સુધી બધા જ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય.